સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે પોંકવાડા બનાવીશું। આ પોંકવાડા બનાવવા માટેની સામગ્રીનું લિસ્ટ છે। પહેલાં તો આપણે 3 કલાક પહેલાં આ ચણાની દાળને બોળી રાખી હતી। એ દાળમાંથી પાણી નીતાળીને એને આપણે મિક્સર જારમાં પીસી લેવાની છે। એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવી, થોડી દરદરી રાખવાની છે। એકદમ નથી પીસવાનું, થોડો અધકચરો રાખીશું। આ પોંકવાડા શિયાળાની સિઝનમાં ખાવા ખૂબ જ સારા કહેવાય છે। આ પોંક લીધા છે 150 ગ્રામ। 150 ગ્રામમાંથી થોડા 3 ચમચી જેટલા રાખ્યા છે આખા, અને એને આપણે અધકચરા પીસી લઈશું। અધકચરા આપણા પીસાઈ ગયા છે અને આપણે કાઢી લઈશું। એની અંદર જિંજર ચીલી પેસ્ટ ઉમેરીશું, 1 ચમચી મીઠું, સ્વાદ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો। કોથમીર 1 ચમચી, કડી લીમડો 1 ચમચી, આખા પોંક લીધા છે જે આપણે વધારીને રાખ્યા હતા એ 3 ચમચી જેટલા છે। વરિયાળી, આખા ધાણા એના હાથમાં થોડા ક્રશ કરીને નાખીશું, અડધા થઈ જશે। 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું। ખાંડ ઉમેરી છે 1 ચમચી, એટલે તીખાશ, ખાટાશ અને આ ગળપણ એનું બેલેન્સ કરીને એ પોંકવાડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। બધું મિક્સ થઈ જાય એટલે આપણે એના વડા ફ્રાય કરી લઈશું। ધીમા આંચે આપણે એને ફ્રાય કરીશું। આ પોંક એટલે કે જે જુવારનો કુમળો ભાગ હોય એને પોંક કહેવામાં આવે છે, એટલે કે શરીરને ગરમી આપે છે, એટલા માટે એ શિયાળામાં ખાવા ફાયદાકારક છે। ઠંડી લાગતી હોય અને શરીરની અંદર ગરમી જોઈએ છે, એના માટે આ પોંકવાડા ફાયદાકારક છે। અને પોંકની અંદર ફાઈબર હોવાથી એ શરીરમાં સરળતાથી આપણને પચી જાય છે। સુરતના પ્રખ્યાત આ પોંકવાડા છે। કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે અને ડાયાબિટીસને પણ કંટ્રોલ કરવા માટે મદદ કરે છે। હિમોગ્લોબિન પણ એ આપણું વધારે છે, એટલે કે આપણે આ પોંકને વડાની રીતે નહીં, પરંતુ આપણે એની રોટી બનાવી શકીએ છીએ, ખીચડી બનાવી શકીએ છીએ, વડા, ચાટ અને સાદા જ સેવ નાખીને પણ પોંક સારા લાગે છે। આપણા તૈયાર છે પોંકવાડા, ખૂબ જ સરળતાથી બની જાય છે। જેટલા સરસ દેખાય છે એટલા સરસ લાગે પણ છે, અને ગરમ ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવે છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। અંદરથી પણ ખૂબ જ સોફ્ટ છે। થેન્ક યુ।